ખૂબ ખૂબ આભાર મંચસ્થ મહાનુભાવો આપ સર્વેનો. મિત્રો, ગુજરાત સરકારનો આરોગ્ય વિભાગ એ કોઈ પણ પરિચયનો મોહતાજ નથી. આપણે સૌએ કોરોનાના કપડા કાળમાં એમની કામગીરીને તાળીઓના ગડગડાટથી આપણે સ્વાગતને વધાવીશું. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે આ સ્વાગત અભિવાદનને વધાવીશું. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના મા યોજના અંતર્ગત આયુષ્યમાન યોજનાના કાર્ડ પણ આજે પૂરા પાડવામાં આવનાર છે. તાલુકાના 30 વર્ષથી વધુ વયની વ્યક્તિઓનું એનસીડી સ્ક્રીનિંગ એટલે કે નોન કોમ્યુનિકેબલ ડિસીઝ, એટલે કે આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે હાલ ડાયાબિટીસ, હાઇપર ટેન્શન, કેન્સર જેવી બીમારીઓ અજગરી ભરડો કરેલો છે. તો આવા રોગોનું જો વહેલું નિદાન થાય તો એનું વહેલી તકે આપણે સારવાર કરી શકીએ અને એનાથી થતા જે કોમ્પ્લિકેશન હોય તો આપણે નિવારી શકીએ. કોરોના કાળમાં પણ ખૂબ સુંદર કામગીરી જ્યારે ભારત સરકારે કરી અને રાજ્ય સરકારે કરી ત્યારે ખાસ એટલું કહેવાનું કે હજીએ હમણાં તમે ન્યૂઝ પેપરમાં આજે વાંચ્યું હોય તો ચીનમાં ફરીથી ચોથો વેવ ચાલુ થઈ ગયો અને ફરીથી શાંઘાઈમાં લોકડાઉન કરવી પડે એવી પરિસ્થિતિ થઈ છે. એટલે આપણે અવેર રહી અને આપણા દેશમાં એવું ન થાય, કારણ કે આપણે ગીચ વસ્તી ધરાવતો દેશ છે અને આપણા મોદી સાહેબે આટલી બધી મહેનત કરી અને આપણા દેશમાં જ્યારે રસીનું પ્રોડક્શન કરાવ્યું હોય અને મફત રસી લેવાની હોય ત્યારે ફરીથી એવા બરડામાં ન આવીએ એના માટે પ્રિકોશન ડોઝ ચાલુ થઈ ગયો છે. તો બધાને બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે આપણે ત્રીજો ડોઝ પ્રિકોશન ડોઝ લઈ અને આપણી જાતને સેફ કરી લઈએ અને આટલી સુંદર જ્યારે આયોજન થતું હોય, સગવડ મળતી હોય ત્યારે લાભ કેમ લેવો નહીં અને કેમ અપાવો નહીં, બીજાને પણ આની જાણકારી આપી અને આપણે આનો લાભ લઈએ. આજે આટલું સુંદર આયોજન થયું છે, કેટરેકના પેશન્ટો જોવાના છે, જ્યારે બ્લડ ડોનેશન થવાનું છે, બધી જ જાતની આરોગ્યની સુખાકારી માટે નવદીપભાઈએ ખૂબ સારી વાત કરી. આયુષ્યમાન ભારતનું કાર્ડ એ ન હોય તો કઢાવી લેવું, કારણ કે જ્યારે આપણને એવું થાય કે આપણને તો કઈ નહીં થાય પણ જ્યારે થાય છે ત્યારે ખૂબ મુશ્કેલી ઊભી થાય અને એટલો બધો ખર્ચો થઈ જાય, કારણ કે મેડિકલ ઇક્વિપમેન્ટ બધા, ધારો કે ની જોઈન્ટ રિપ્લેસમેન્ટ હોય કે તો ખૂબ મોંઘા ઓપરેશનો થતા હોય ત્યારે એ બધા ઓપરેશન કેવી રીતે મફત, કારણ કે સરકારે આપણને સહાય આપવાની છે. મફત એટલે આપણા માટે મફત છે પણ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ આપણો એ સરકારીના પૈસા ચૂકવી દેતી હોય ત્યારે આપણે આનો લાભ સુકામ ન લેવો. અત્યારે રિન્યુ કરવાનો ઘણાનો સમય થઈ ગયો હશે, 3 વર્ષ થઈ જાય એટલે આ કાર્ડને રિન્યુ કરાવવું પડે, એ પણ જાણકારી આપણે ગામડે ગામડે બધાને આપવાની છે. એટલે વધારે સમય આપનો લેવો નથી અને જે ઉદ્દેશથી સરકારશ્રીની જે યોજનાઓ છે, આ આરોગ્ય મેળો જે રાખવામાં આવ્યો છે જેનો લાભ આપણે સૌએ લેવાનો છે, આપણા વિસ્તારે લેવાનો છે, આપણા ગામ લોકોએ લેવાનો છે, ત્યારે વિશેષ સમય કંઈ લેવો નથી. પરંતુ મિત્રો, સરકારની જે યોજનાઓ છે ભૂતકાળમાં આપણે સૌએ જોયું કે વખતેની પરિસ્થિતિ કેવી હતી, ત્યારે આપણા કુટુંબમાં આપણા પરિવારમાં કોઈ દર્દી બની હોય અને જરૂર પડી હોય કંઈ દવાખાનાની, તો આપણે સૌ આપણા ઘરેણા વેચીને, આપણી કંઈક માલ મિલકત વેચીને પણ એનું એ રોગનું નિદાન નતા કરાવી શકે. પરંતુ આ ચોક્કસ આપણે યાદ રાખવું પડે કે માન્ય નરેન્દ્રભાઈનું નેતૃત્વ હોય, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલનું નેતૃત્વ હોય, આપણા ગુજરાત સરકારના આરોગ્ય મંત્રીશ્રીનું નેતૃત્વ હોય, ત્યારે સૌ આગેવાનોના દીર્ઘદ્રષ્ટિના કારણે આપણે સૌને ખબર છે કે આપણે જે પણ એ યોજનાઓ આવી રહી છે, એ PMJY યોજના હોય, આયુષ્યમાન કાર્ડ યોજના હોય, મા કાર્ડ યોજના હોય, આ દરેક કાર્ડનો સુપેરે લાભ લઈ અને આપણે સૌ પોતાના પરિવારનું ધ્યાન રાખીએ. પોતાના પરિવારમાં ભગવાન માતાજી કંઈ આવી કોઈ ઉપાધિ લાવે નહીં, પરંતુ જો આવી જાય તો આ યોજનાઓનો લાભ લઈ અને આપણે આપણું
કુટુંબ, આપણું પરિવાર એ ક્યાંય ખતમ ના થઈ જાય, એ આર્થિક રીતે ક્યાંય પૂરું ના થઈ જાય એની ચિંતા પણ જ્યારે રાજ્ય સરકાર કરતી હોય ત્યારે આપણી પણ એટલી ફરજ બને કે આપણે આપણા વિસ્તારમાં, આપણા મહેલામાં, આપણી સોસાયટીઓમાં, આપણા ગામમાં જે સરકારશ્રીની જે યોજનાઓ જે છે એનો લાભ આપણે લઈએ. એ કાર્ડ બનાવવાના હોય તો કાર્ડ પણ બનાવીને રાખીએ. એટલા માટે જ આવા સરકારશ્રીઓ દ્વારા આરોગ્ય મેળાના કેમ્પ થઈ રહ્યા હોય ત્યારે આપણે પણ થોડો સમય કાઢી આળસ ખંખેરી અને જે કંઈ કાર્ડ બનાવવાનું હોય, જે કંઈ યોજનાનો લાભ લેવાનો હોય એ ખાસ કરી અને આજના દિવસોમાં એ પૂરું કરીએ અને આપણી પાસે એ રાખીએ તો આપણે જે કંઈ યોજના સરકારની હોય એનો લાભ મળતો હોય. બોલે મેમ